હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં. અને આજનો વિડીયો અમે કોમ્પ્યુટર અને આઈટી વિશે બનાવ્યો છે. એટલે કે તમે જો 10મું હમણાં પાસ કર્યું છે અને તમે ડિપ્લોમામાં એડમિશન લેવા ઈચ્છતા હોય, એમાં તમે કન્ફ્યુઝ થતા હોય કે તમારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં જવું છે કે પછી આઈટી એન્જિનિયરિંગમાં જવું છે, તો એની માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ કે કોમ્પ્યુટરના ફાયદા શું છે, એટલે શું હોય છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અને આઈટી એન્જિનિયરિંગમાં શું હોય છે. હવે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને આઈટી એન્જિનિયરિંગ એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ એટલે શું, તમે જો કોઈ સોફ્ટવેર બનાવવાનો રસ હોય, કોઈ તમને કોડિંગ કરવામાં ઈચ્છા થતી હોય કે ના હું આ વસ્તુ બનાવું, કોઈ એપ્લિકેશન બનાવ્યું, તો એ બધું તમારે છે ને કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં આવશે. અને બીજી તરફ તમે આઈટી એન્જિનિયરિંગ એવું છે કે તમારે કંઈ નવી વસ્તુ ઇન્વેન્ટ કરવી છે કે તમારે કોઈનું ડિઝાઇન કરવું છે, તો એ બધી ફિલ્ડ આઈટીમાં આવશે. આમ જોઈએ તો બે ફિલ્ડ સરખી જ છે, પણ આના માર્ક જુદા જુદા છે. ઉદાહરણ તરીકે લઈ લો, એક કેલ્ક્યુલેટર છે. બરાબર, કેલ્ક્યુલેટરમાં તમારે શું હોય છે, સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર, સાદું કેલ્ક્યુલેટર છે. તો આપણે કેલ્ક્યુલેટરમાં કોઈ પણ પ્રક્રિયા કરાવી છે, એટલે આપણે 1+1 કરાવવું હોય કે 2+2 કરાવવું, કોઈ પણ પ્રક્રિયા કરાવી હોય તો એના પાછળનું જે કોડિંગ છે એ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ વાળા કરે છે, પણ એનું જે ડિઝાઇનિંગ છે, એના સર્કિટને કઈ રીતે મૂકવા છે કેલ્ક્યુલેટર, એ બધી વસ્તુ આઈટી વાળા કરે છે, એટલે આઈટી એન્જિનિયરિંગના કરે છે. તો આ બે એકદમ સાદો અને એકદમ સહેલું ઉદાહરણ તમને આપ્યું છે કોમ્પ્યુટર વર્સિસ આઈટીનું. તો તમને ગમતું હોય તો આ વિડીયો લાઈક કરી નાખો, અને આગળ પણ તમને આવા વિડીયો મળતા રહેશે મારા તરફથી. તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન લેવાનું ઈચ્છતા હોય તો તમારે અત્યારથી કોડિંગ શીખવાનું ચાલુ કરી નાખવું પડશે. તો પહેલાં અને બીજા સેમાં સી લેંગ્વેજ આવે છે, આઈટીમાં છો અને કે ડિપ્લોમા કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં છો, તમારે ફર્સ્ટ એમાં સી લેંગ્વેજ આવશે ને આવશે જ. તો એના હું ક્લાસ ચાલુ કરવાનો છું સોમવારથી. તો એનું જે બેઝિક સોમવારથી હું સી લેંગ્વેજના બેઝિક ટ્યુટોરિયલ ચાલુ કરવાનો છું, જો જે સેમ 1ના રિલેટેડ હશે અને તમને ઘણા કામ લાગશે. જો તમે તમારે જોવા તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો વધારે વધારે શેર કરો, તો જે લોકોની કન્ફ્યુઝન હોય કોમ્પ્યુટર અને આઈટી વચ્ચે તે દૂર થઈ શકે. જો તમારે કંઈ મને ક્વેશ્ચન પૂછવો હોય કે કંઈ પણ જાણકારી લેવી હોય માહિતી મારી જોડેથી, તો તમે ટેલિગ્રામ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તમે આમાં જોઈન થઈ જજો. બીજી લિંક મેં ઇન્સ્ટાગ્રામની પણ મૂકું છું, જે આપણી યુટ્યુબ ચેનલની જે બનાવેલી છે. આપણે લાઈવ કરવાનું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કરી શકીએ છીએ. એટલા માટે તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી નાખજો. બસ આ વિડીયો માટે આટલું હતું. થેન્ક યુ.